नमस्कार, मंतव्य न्यूज साथे हूं छू देवल। राज्यना मृदु अने मक्कम मुख्यमंत्रीना शासनकाळमां नागरिकोनी सुखाकारीने लईने केटलीक योजना अमलमां मूकवामां आवी छे। दादाना हुलावणा नामथी ओळखाता आपणा मुख्यमंत्री भूपेन्द्र पटेलना दमदार नेतृत्वमां राज्ये केटलाय नवा आयामो सर कर्या छे। कुदरती आफत समये हर हमेश दादाना नेतृत्वमां उमदा कामगीरी करवामां आवी छे, तो राज्यमां 2400थी वधु अमृतम सरोवरना निर्माण करवामां आव्या छे। साथे ज सतत बीजा वर्षे पण कोई पण नवा करवेरा नाख्या विना 3,01,022 करोड़नुं अत्यार सुधीनुं सौथी मोटुं बजेट रजू करवामां आव्युं छे। G20ની બેઠકનું પણ ગુજરાતમાં સફળ આયોજન કરી ભૂપેન્દ્ર પટેલની સરકારે પુરવાર કર્યું છે કે રાજ્યની સત્તા સક્ષમ હાથોમાં છે, ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરીશું સીધો સંવાદમાં, જેનું શીર્ષક છે દાદાના દમદાર બે વર્ષ। चर्चा अंदर भारतीय जनता पार्टी में जोड़ाया है अश्विनभाई बैंकर, कांग्रेस में जोड़ाया है अशोकभाई पंजाबी, राजकीय विश्लेषक जोड़ाया है मुकेश भाई ओझा और मंतव्य न्यूज एसोसिएट एडिटर प्रफुल्लभाई त्रिवेदी। प्रफुल्ल सर, सौ प्रथम आपनी पास आवा मांगीश, मुख्यमंत्री श्री भूपेन्द्रभाई पटेल शासन बे वर्ष पूर्ण थे, शू कहो? देवल, मुख्यमंत्री श्री भूपेन्द्रभाई पटेल सुशासन आज बे वर्ष पूरा थे, ये अपने सौ पहला तो एमने हृदयपूर्वकना मंतव्य न्यूज तरफ थी अभिनंदन पाठवीए। दादाना हुलामणा नाम थी जाणीता सीधा सादा सरल हसमुखा भूपेन्द्र भाई पटेल नी छेल्ला बे वर्ष में जे लोकमानस में इमेज उपसी छे, ए मृदु छता मक्कम मुख्यमंत्री ने एमनी जे इमेज उपसी छे। अने आम जोवा जाओ तो मृदु अने मक्कम बन्ने विशेषणों विरोधाभासी लागे छे, परंतु एमने सुपेरे बने विशेषणों से एने निभाव्या छे। मृदु पण छे, हसमुखा पण छे, अने एटला ज अंदर थी ए मक्कम पण छे। केटलाक मक्कम निर्णय एमने जे लीधा छे वहीवटी तंत्र में, ए वहीवटी तंत्र ने सुधारणा माटे खूब ज जरूरी था, एटले एमने वारंवार एमने मक्कमता पण बताई छे। तमे जुओ के द्वारकाना दरिया किनारे ने त्यां बधे जे असामाजिक तत्वोना अड्डा हता त्यां एमने बुलडोजर फेरवामां मक्कमता बतावी हती। अनेक जग्याए आजे जे ड्रग्स दरिया किनारा सहित ज्यां ज्यां ड्रग्स नुं चालतुं तो करोड़ों रूपियाना ड्रग्स बे वर्षमां पकड़ाया छे, अगाउना वर्षोनी सरखामणीए घणी मोटा प्रमाणमां ड्रग्स पकड्या छे, एमनी मक्कमता हती। लोकोने व्याजखोरोनी चुंगलमांथी छोड़ावा माटे एमणे जे मक्कमता दाखवी हती, घणा बधाए एमणे जे पगला लीधा छे जेमां एमने मक्कमताना आपणने दर्शन थाय। तमे जो बीज पर जोई जेवुं जे वावाझोडुं आव्युं तो प्रचंड वावाझोडुं हतुं, घणी बधी जानहानि थशे एवो एक डर हतो, परंतु एमणे जे झीरो कैज्युलिटीनो जे सिद्धांत आप्यो वहीवटी तंत्रने, एक एमने लक्ष्यांक आप्यो के मारे आमां एक पण माणसनुं मृत्यु ना थवुं जोईए, संख्याबंध लोकोनो छे स्थलांतर थयुं। अने बिपरजोय ज्यारे वात आवी अने गयुं त्यारे खबर पड़ी के खरेखर झीरो कैज्युलिटीनो एमणे जे लक्ष्यांक आप्यो ते सिद्ध थयो छे, नहीं तो आ वखतनुं ए जे वावाझोडुं हतुं ए खूब ज बहु ज मोटुं प्रचंड वावाझोडुं हतुं। तमे जुओ के बीजा जे फास्ट फॉरवर्ड आपणे जोईए के अमने लोकोपयोगी अने जन कल्याणना जे कामो कर्या छे એમાં તમે જો કે 2400થી વધુ એમણે અમૃત સરોવર કરાવ્યા છે, બીજા વર્ષે કોઈ પણ જાતના નવા કરવેરા વગરનું 3,01,022 કરોડનું બહુ જ મોટું બજેટ એમણે રજૂ કર્યું। G20ની જે બેઠક મળી આ રાજ્યના જુદા જુદા ભાગોમાં પણ, અને એનું જે સફળતાપૂર્વક એમણે સંચાલન કર્યું, આયોજન કર્યું, 7,00,000થી વધુ બાળકોને એમણે શાળા પ્રવેશોત્સવ અને આંગણવાડીમાં પ્રવેશ અપાયો, પછી 4,000થી વધુ લોકદરબાર કરી અને લોકોને પીડતા પ્રશ્નો ઉકેલવાનો એમણે વહીવટીતંત્રને સૂચના આપી, ઓબીસીને 27% અનામતનો જે નિર્ણય છે એ એમના પહેલામાં લેવાયો, અને જે ભરતીના પેપરો ફોડવાનારાઓએ જે આતંક મચાવ્યો હતો એને સામે કેટલા હદના કડક પગલાં લઈ શકાય એ માટે એમણે એક કાયદો પસાર કર્યો। આરોગ્યના ક્ષેત્રે પણ જે 5,00,000ની સહાય હતી વધારીને 10,00,000 કરી, એટલે શિક્ષણ જુઓ, આરોગ્ય જુઓ, ગૃહ જુઓ, ખેતીને
जो तमाम क्षेत्रे एमने घणी बधी कामगीरी करी छे अने लोकोनी सराहना पण एमने मळी छे। एटले एमने जे विशेषण मळ्युं छे मृदु छता मक्कम એ એમણે સુપેરે નિભાવ્યું છે। ચોક્કસ સિદ્ધ ચોક્કસ થી અશ્વિનભાઈ તમારી પાસે આવવા માંગીશ। ભૂપેન્દ્રભાઈના શાસનમાં અનેક લોકસેવાના જનકલ્યાણના કામો પાર પડ્યા છે। શિક્ષણ આરોગ્ય ગૃહ વિભાગ સહિતના તમામ ક્ષેત્રે સારી કામગીરી કરી છે, શું કહેશો? પ્રફુલભાઈએ સમગ્ર બે વર્ષની કાર્ય થયેલાની નોંધ મૂકી છે ત્યારે એક સન્માનીય એડિટર શ્રી ગુજરાત સરકારના દાદાના બે વર્ષને વખાણ્યા છે એ બદલ હું એમને અભિનંદન આપું છું, સાથે સાથે દાદા એટલે કે મૃદુ ને મક્કમ અને એમાં પણ ધાર્મિક જીવ એમણે એક આવડી મોટી રાજ્યની ધુરા સંભાળી ત્યારે તેમને ખ્યાલ નહોતો, તેઓ મંત્રી પણ નહોતા, અને આવડી મોટી રાજ્યની ધુરા સંભાળી અચાનક આવી પડેલી જવાબદારી અને પછી પ્રથમ જ અઠવાડિયાની અંદર એમણે એમના સ્વભાવથી એમની આધ્યાત્મિક શક્તિઓથી અને એમનો વહીવટીય અનુભવ તો હતો જ, મેમનગર નગરપાલિકાના પ્રમુખથી લઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનથી લઈ આવડાથી લઈને હું તો એમ કહી શકું કે મારો તો એમનો નાતો કે અમે સહ્યાદ્રી કોલેજની અંદર અમે ચૂંટણીઓમાં પણ સાથે ભાગ લેતા હતા અને એ વખતથી એમનું નેતૃત્વ એટલે એવી સક્ષમતા વાળા એ વ્યક્તિત્વ એમને રાજ્યની જવાબદારી મળી ત્યારે તેમણે સુપેરે પાર પાડી છે। હું અત્યારે અનેક વિધ કામો થયા છે નથી ગણાવવા માંગતો, કારણ કે એ સૌની સામે છે અને તમે પણ બોલો છો ત્યારે હું એમ કહીશ કે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અસાધારણ પરિસ્થિતિની અંદર અને અચાનક આવી પડેલી જવાબદારીમાં જવાબદારી નિભાવી શક્યા અને ગુજરાતના લોકપ્રિય નેતા બન્યા, એ જ એમની સફળતા છે। બે વર્ષની અંદર એક પણ વાર એવો બનાવ નહીં બન્યો હોય કે આદરણીય ભૂપેન્દ્રભાઈના સ્ટેટમેન્ટથી કે કાર્યથી ગુજરાતની જનતાને નારાજગી આવી હોય। અનેક વાર આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ ભૂપેન્દ્રભાઈ પટેલની પીઠ થાબડીને કહ્યું કે ગુજરાતમાં ભૂપેન્દ્ર અને કેન્દ્રમાં નરેન્દ્ર, આ એમણે વાત મૂકી, ખૂબ મોટી વાત કરી છે। એવી ડબલ એન્જિનની સરકાર પર ભરોસો અને એ રીતે ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતનું સામાજિક સૌહાર્દ સંભાળતા સંભાળતા વહીવટી તંત્ર સંભાળતા સંભાળતા બિપરજોયની અંદર તો આખી રાત તેઓ કંટ્રોલ રૂમની અંદર આવે, વિસ્તારમાં જાય અને નો કેજ્યુઅલિટી ઝીરો કેજ્યુઅલિટીના આધારે એમણે જે કામ કરી બતાવ્યું છે એ રીતે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને હું લાખ લાખ અભિનંદન આપું। ભૂપેન્દ્રભાઈ પટેલની એક પરિસ્થિતિ, પોતાનું બચ્ચું જ્યારે મુશ્કેલીમાં આવે ત્યારે કોઈ પણ પડી ભાગે, પરંતુ એમણે આ રાજ્યની અંદર શાસનની જવાબદારી છે મારી, એ શાસનની જવાબદારીને પણ એમણે નિભાવવા માટે અહીંયા જે અહીંયા મુશ્કેલી ઊભી થઈ, દીકરાને હોસ્પિટલમાં દાખલ કર્યા, 3 દિવસ પછી મુંબઈ દાખલ કર્યા, આજે આપણે જોઈ શકીએ છે એ તમામ પરિસ્થિતિમાં એક દુખી પિતા હોવા છતાંય રાજ્યની વહીવટીય બાબતમાં એક પણ વાર એક પણ મીટિંગ તેમણે છોડી નથી। આ મક્કમતા, રાજ્યની સેવા કરવાની જવાબદારી લીધી છે તો એમણે એ જવાબદારીઓ પાર પાડી છે અને એ મક્કમતાથી ભગવાન બી તેમની સાથે રહ્યો, ગુજરાતની જનતા પણ તેમની સાથે રહી અને આજે 2 વર્ષ પછી અનેક વિધ કામો છે। મેં કહ્યું ને કે કામો હું ગણા બેસું તો કદાચ 1 કલાક કે એનાથી પણ વધારે સમય જાય, પરંતુ એમની ગુજરાતની પ્રજાને એક ભરોસો આપ્યો છે અને એ ભરોસો ગુજરાતની જનતાને લાગે છે કે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેવા હોય। ભૂપેન્દ્રભાઈ પટેલને આ તબક્કે હું ખૂબ અભિનંદન આપી હજુ પણ ઓર સારું કામ કરવા માટે ભગવાન તેમને આશીર્વાદ આપે અને ગુજરાતનો જે કોરોના દરમિયાન જે એક આખો દેશ મુશ્કેલીમાં હતો તો કોરોના પછી ઉભા થવાની પ્રક્રિયામાં અને GDPને આગળ વધારવામાં ગુજરાતને આવડું મોટું એક ઇન્વેસ્ટમેન્ટ લાવવામાં ભૂપેન્દ્રભાઈનો જે મોટો હાથ છે એને સલામ। ચોક્કસથી ચોક્કસથી અશોકભાઈ તમારી પાસે આવવા માંગીશ। મુખ્યમંત્રીશ્રીની જે મૃદુ અને મક્કમ જે ઇમેજ ઉભી થઈ છે તે મુદ્દે તમે શું કહેશો?
સૌથી પહેલા તો સન્માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 2 વર્ષ પૂરા થતા હું અભિનંદન પાઠવું છું કે 2 વર્ષ એમને પૂરા કર્યા છે અને ઈશ્વરને પ્રાર્થના કરું છું કે લોકસભાના ઇલેક્શન સુધી એ પછી પણ એ મુખ્યમંત્રી ચાલુ રહે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. હવે સવાલ મૃદુ અને મક્કમ, કોઈ પણ મુખ્યમંત્રી હોય કે વડાપ્રધાન હોય કે ગવર્નર હોય કે સત્તા પર જે બેઠા હોય એમના 2 પાસા હોય છે, વ્યક્તિગત અને સામાજિક. વ્યક્તિગત રીતે જ્યાં સુધી વાત છે તો હું સંમત થાઉં છું કે મૃદુ પણ છે ને મક્કમ પણ છે, બહુ સારા વ્યક્તિ છે અને હું પણ વર્ષોથી એમને ઓળખું છું, એમના જ મત વિસ્તારમાં હું રહું છું. તો વ્યક્તિ તરીકે ઇઝ એ ગુડ મેન, એવો કોઈ સવાલ છે નહીં. પણ જ્યારે રાજકીય પક્ષ તરીકે આપણે મૂલ્યાંકન કરતા હોઈએ અને 2 વર્ષના મૂલ્યાંકન કરતા હોઈએ ત્યારે એમને ગુજરાતના 6.5-7 કરોડની પ્રજા માટે અને ગુજરાતના હિતમાં કયા કયા પગલાં ભર્યા. હવે સૌથી પહેલી વસ્તુ આ હોય છે કે સમગ્ર ગુજરાતને સમગ્ર દેશ અને સત્તાના જ્યાં જ્યાં કેન્દ્રો છે તમામ કેન્દ્રો એક સૌથી મોટી બીમારી જે ઊભી થઈ છે છેલ્લા કેટલાક વર્ષોમાં અને એ બીમારી છે ભ્રષ્ટાચારની. તો ગુજરાતને ભ્રષ્ટાચારથી કેટલી હદ સુધી મુક્ત કરી શક્યા એક વાત. બીજી વસ્તુ છે મોંઘવારી, જેને સીધા જનતા સાથે સંબંધ હોય. શું મોંઘવારી ઓછી થઈ, નિયંત્રણમાં રહી કે નથી થઈ? ત્રીજી વસ્તુ છે આરોગ્ય. શું આરોગ્ય ગુજરાતની પ્રજાને વ્યાપક પાયા ઉપર મળે છે, સસ્તું મળે છે, મોંઘું મળે છે અને એની ગુણવત્તા શું હોય છે? અને પછી આવે છે શિક્ષણ, શિક્ષણની શું સ્થિતિ છે? એ બધા પ્રશ્નોને જો આપણે તપાસીએ અને ચકાસીએ તો જ આપણે કોઈ પણ મુખ્યમંત્રી હોય કે કોઈ પણ વડાપ્રધાન હોય, વ્યક્તિગત રીતે લોકો ઘણા સારા હોઈ શકે પણ વહીવટમાં કઈ રીતે પગલું ભર્યું છે, કારણ કે પ્રજાને સીધા સંબંધ એની સાથે છે. એટલે સૌથી પહેલા વસ્તુ તો હું કહું છું કે જ્યાં સુધી ભ્રષ્ટાચારનો સવાલ છે તો અફસોસ સાથે મારે કહેવું પડશે કે મુખ્યમંત્રી શ્રી અથવા તો આપણે કહી શકીએ કે ગુજરાતનું તંત્ર કે વહીવટ અથવા તો જે મહાનુભાવોનું વરદહસ્ત છે ગુજરાત ઉપર, આ બધા ભેગા થઈને ભ્રષ્ટાચાર ઉપર કોઈ પણ જાતનું કંટ્રોલ કે નિયંત્રણ કરી શક્યા નથી. અને તમે પોતે જ તમે સ્વીકારીને ચાલી શકો છો કે સત્તાધારી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તરફથી પણ કઈ રીતે પત્રિકાઓ નીકળી રહી છે, કઈ રીતે કવિતાઓ લખવામાં આવી રહી છે અને કઈ રીતે ભ્રષ્ટાચારનો દોષારોપણ કરવામાં આવી રહ્યો છે. રાજકોટના એક તો પાર્લામેન્ટના મેમ્બરે તો સીધા DSP સામે આરોપ કર્યા હતા કે 8 લાખ કરોડ રૂપિયા અમારા થઈ ગયા છે. એટલે ભ્રષ્ટાચારને હું માનું છું કે નિયંત્રણ કરવામાં આ સરકાર, મારે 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 ભૂપેન્દ્ર પટેલ સાહેબ નહીં કહેવું જોઈએ પણ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ ભ્રષ્ટાચાર અથવામાં એકદમ નિષ્ફળ ગઈ છે. અને ઘણીવાર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ મ્યુનિસિપલ કોર્પોરેશનોની અને અમદાવાદની ચર્ચા પણ અહીંયા ઘણીવાર થઈ છે કે પ્રી માનસૂન પ્લાન પ્રી માનસૂન કરીને, અને આજે કોણ નથી જાણતું કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કેવી રીતે ભયંકર ભ્રષ્ટાચાર, પુલો તૂટી જાય છે, રોડો તૂટી જાય છે, ભૂવાઓ પડી જાય છે. એક આ મુદ્દો એક બાજુ પર મૂકીએ. બીજી બાજુ આપણે જોઈ શકીએ છીએ કે જે ડ્રગ્સ છે મોટા પાયા ઉપર ડ્રગ્સને પકડ્યા પણ કેમ આ હબ બની ગયું છે ગુજરાત, ઉડતા ગુજરાત નામ કઈ રીતે ચાલુ થઈ ગયું છે. આજે પણ તમે અમદાવાદની અંદર જોઈ શકો છો કે કેટલીક જગ્યાઓ પર ડ્રગ્સ જે છે એમાં નવયુવાનો અને કોલેજના વિદ્યાર્થીઓ આમાં આવી રહ્યા છે મોટા પાયા ઉપર. એટલે ડ્રગ્સ કઈ રીતે આવે છે તમે પકડો સારી બાબત છે પણ શા માટે આવે છે, કઈ રીતે ઘૂસી શકે છે, કેમ ગુજરાતનો બોર્ડર આ માટે કંટ્રોલ કરવામાં નથી આવ્યો, નિયંત્રણ કરવામાં નથી, અને એક જ પોર્ટમાં બધી વસ્તુ થાય છે. તમે ગઈકાલે પણ સમાચાર વાંચો કે મૂર્તિઓને એન્ટિક ને કરોડો રૂપિયાનો માલ એક પોર્ટ ઉપર પકડાયો, માલ પણ ત્યાં પકડાય છે. એટલે આ બાબતમાં પણ હું માનું છું કે ગુજરાતની સરકાર જે છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ ગઈ છે. ચોક્કસ. એટલે 2 વર્ષ પહેલા મુખ્ય પ્રધાન બન્યા, એ બન્યા સારી બાબત છે. કઈ રીતે બન્યા એમ પોતાને પણ જેમ કીધું અમારા ત્રિવેદી સાહેબે ને અશ્વિન સાહેબે કે એમને પોતાને ખબર નહોતી કે મારે મુખ્ય પ્રધાન બનવું છે, મંત્રી પદ સુધીનું એમનો અનુભવ નહોતું. હવે જેવી રીતે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પ્રશંસા અશ્વિનભાઈએ કરી, મને યાદ છે કે આવી રીતે વિજય રૂપાણી સાહેબની પણ પ્રશંસા થતી હતી અને આવી રીતે આનંદીબેન પટેલની પણ થતી હતી. તો એ તો જે સત્તા ઉપર હોય એની પ્રશંસા
સત્તાધારી પક્ષે કરવું જ પડે. હું એમની જગ્યા હોત તો હું પણ આવી રીતે વાત કરત. પણ વિરોધ પક્ષના એક કાર્યકર્તા તરીકે સાચી વાત લાવવાની જયારે મારી ફરજ પડે છે. મેં અગાઉ માં વાત કરી કે વ્યક્તિગત રીતે વેરી ગુડ મેન, બહુ સારા માણસ છે, પણ વર્ષોથી ઓળખું છું, એ મને ઓળખે છે. પણ સવાલ છે કે આ બે વર્ષ દરમિયાન ગુજરાતની પ્રજાને શું મળ્યું? તો હું કહેવા માંગુ છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર ભ્રષ્ટાચારના ક્ષેત્રમાં, આર્થિક ક્ષેત્રમાં, બેરોજગારી. અશોકભાઈ, તમારું કહેવાનું એવું છે કે ભૂપેન્દ્રભાઈ વ્યક્તિગત રીતે સારા માણસ છે, પરંતુ વહીવટી રીતે તે ક્યાંક ને ક્યાંક કાચા રહ્યા છે. કાચા નહીં, નિષ્ફળ ગયા છે. એટલે ભ્રષ્ટાચાર ચરમ સીમા પર છે. મેં જે વાત કરી પોતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કહી રહ્યા છે, હું નથી કહેતો. ચોક્કસથી પત્રિકાઓ ને કવિતાઓ ને આ બધું જે ચાલી રહ્યું છે, શું છે આ? ચોક્કસથી મુકેશભાઈ, તમારી પાસે આ માંગીશ. રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ આજે ગુજરાતના પ્રવાસે હતા અને તેમણે ઈ વિધાનસભાનું લોકાર્પણ કર્યું છે, આ મુદ્દે શું કહેશો? ચોક્કસ એક સારી બાબત છે. પર્યાવરણની સુરક્ષા રક્ષા માટેના લેવાયેલા નિર્ણય સારી બાબત છે. બે વર્ષ પૂર્ણકાળ કર્યા છે. સૌથી પહેલા તો આપણે બધાએ અભિનંદન આપ્યા છે, તો મારી પણ ફરજ આવે છે કે મૃદુ અને મક્કમ એવા આપણા મુખ્યમંત્રી, વ્યક્તિ દ્રષ્ટિએ એક સકારાત્મક દૃષ્ટિકોણ ધરાવતા વ્યક્તિત્વ, સૌની સાથે આદરથી વાત કરતા એવા એક મુખ્યમંત્રી ગુજરાતની જનતાને મળ્યા છે. વ્યક્તિ તરીકે અને એક જે એમની પોસ્ટ છે મુખ્યમંત્રી તરીકે, તેની અંદર તો તેઓ સફળ નીવડ્યા છે. હા, જેમ આગળના વક્તાઓએ કીધું કે ક્યાંક ક્યાંક એમની કચાશ રહી છે. ચોક્કસ એ કચાશ જ્યારે વાત સરકારની આવશે, સરકારની રાજનીતિની આવશે, તો લોકો એની આંગળી ચીંધશે. એમની જે પણ મહત્વના કામો થયા છે, એમને પ્રજાઓને જે મફત અનાજ આપવાની વાત હોય કે મફત જે લાણી આપવાની વાત કરી છે, અને ખાસ કરીને આદિવાસી બંધુઓ અને ગરીબ પ્રજાને આપવામાં કંઈ જ બાકી રાખ્યું નથી, અને મધ્યમ વર્ગી અને જે બિચારા વેપાર ધંધા નોકરી કરનારાઓ માટે જે ભારણ, જીએસટી નું ભારણ છે, કે જે એ લોકો હવે પીડાતા થઈ ગયા છે. ગરીબ પ્રજાને તો જે ઈ શ્રમિક કાર્ડ આપી દીધા, મફત તેલ આપો, મફત અનાજ આપો, ઘર માટેની વ્યવસ્થા આપો, એટલી બધી સ્કીમો એમણે રાખી દીધી છે. મેડિકલ માટે દવાખાના ફ્રી આપો, 108 ફ્રી આપો, ગર્ભાવસ્થા માટે એના માટે ફ્રી આપો. એટલે એક પ્રકારે પ્રજા જે છે, ગરીબ પ્રજા વધુ ગરીબ થઈ રહી છે. અને મારે એક જ ટકોર કરવી છે. આ મારી ટકોર ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપર નથી, પરંતુ આજથી આપણે 25 વર્ષ પહેલાના ન્યૂઝના અખબારો લઈ લો અને આજના અખબારો લઈ લો. 25 વર્ષ પહેલાના અખબારોમાં સારા લેખ આવતા હતા, સારી ઉપલબ્ધિઓની વાત આવતી હતી. આજના અખબારોની અંદર તમે આખા એમના 16 પાના કે 20 પાના વાંચો, એમાંથી 80% પાનાઓની અંદર બળાત્કાર, લૂંટ, હત્યા, ઈ ફ્રોડ, બોગસ બિલિંગ, જીએસટી બિલિંગ, ડ્રગ્સ કાંડ, દારૂ કાંડ, છેતરપિંડી, સીએમઓ ઓફિસના સલાહકાર છેતરી ગયા, કિરણ પટેલ જેવા ઠગ પેદા થઈ ગયા. એટલે આવી જે ઘટનાઓ પેપરોની અંદર ભરી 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 ભરીને આવી રહી છે, તો આટલી તો ઉજાગર થાય છે. એમની જાણ વગર કેવું તંત્ર હશે એની પણ પરિકલ્પના કરવી જોઈએ. ગૌશાળા પાંજરાપોળ માટે એમણે ઘણું બધું 500 કરોડ રૂપિયાની સ્કીમ આપી, પરંતુ રખડતા ઢોર એટલા થઈ ગયા છે, એના કારણે એક્સિડન્ટ એટલા થઈ રહ્યા છે, એની ચિંતા કોણ કરશે? સરકારની યોજનાઓથી ફાયદો, શિક્ષણની અંદર ફાયદો થયો હોય તો આપણા જ વિદ્યાર્થીઓ યુકે, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ કેમ ભણવા જાય છે? શિક્ષણની અંદર કામ ઓછું થયું છે, એ ચોક્કસ ટકોર કરવા જેવી છે. પેપર ફૂટવાનું બંધ થયું, એ સારી બાબત છે. મુખ્યમંત્રી શ્રી સાહેબની દ્રષ્ટિકોણમાં જે પણ કાર્ય આવે છે એ કાર્ય સકારાત્મક તરીકે જાય છે, એ ચોક્કસ જોવું રહ્યું. પરંતુ આખું કંટ્રોલ જે છે એની અંદર બીજા લોકોનો પણ ભાગ થઈ રહ્યો છે. જેમ આગળ ડ્રગ્સની વાત કરી, તો ડ્રગ્સ આજે કરોડો કરોડો રૂપિયાનું આવતું થઈ ગયું. અને ક્યારે આવે કે જ્યાં તમારી સપ્લાય હોય, ડિમાન્ડ હોય, તો સપ્લાય વધવાનો છે. તો ગુજરાતની અંદર ડિમાન્ડ એટલી બધી થઈ ગઈ છે, અને મેં તો 4 દિવસ પહેલા જ પેપરમાં વાંચ્યું કે પોલીસ અધિકારીને જે ચેતવે છે કે તમે જે ડ્રગ્સ વેચનારા છે એને પકડો, લેનારાને હેરાન ના કરો. આવું પણ સ્ટેટમેન્ટ આપણે 3 દિવસ પહેલા પેપરમાં મેં જોયું છે. એ દુઃખદ છે સાહેબ. એ ડ્રગ્સ આખી યુવા ધન બરબાદ કરી શકતું હોય, એના ઉપર કડકમાં કડક કાયદા કેમ નહીં, ફાંસી જેવા કાયદા હોવા જોઈએ. જે ગુજરાતમાં દારૂબંધી છે, આ મારે
આ ભૂપેન્દ્રભાઈ ઉપર નથી કહેતો, હું ગુજરાતની જે 2 વર્ષની યાત્રા છે એની અંદર આ કાર્યો થઈ શકે છે ને, હજુ જો આ સંવાદ એમના સુધી પહોંચે તો આ કાર્યો કરી શકવા જોઈએ. ગુજરાતમાં આપણે દારૂબંધી રાખી છે, પરંતુ રાજસ્થાન કરતા 2% વધુ એટલે કે 7% ઉપરનો દારૂ તો ગુજરાતમાં વેચાય છે. જે મહાત્મા ગાંધીજી ના કારણે આપણે બંધી રાખી છે, એ જ મહાત્મા ગાંધીજીની નોટ બતાવીને દારૂ વેચાઈ રહ્યો છે. એટલે કહેવાતી ચમરબંધી, કહેવાતી તુખલકગીરી, એનાથી બચવું જોઈએ. વિકાસના કાર્યો થયા છે, બુલેટ ટ્રેન જેવું કામ થયું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવું કામ થયું છે, જે રાજકોટનું એરપોર્ટ બન્યું છે એ કામ સારું થયું છે, એ વખાણવા લાયક છે. ભ્રષ્ટાચાર હું ચોક્કસ કહીશ કે ભૂપેન્દ્રભાઈ તરફથી ભ્રષ્ટાચારની એમની પાસે કોઈ માહિતી મળે છે તો તેમના ઉપર આકરા પગલા લે છે, પરંતુ નીચે પાયે ભ્રષ્ટાચાર તો વધી રહ્યો છે, એ રોકવાની ફરજ પણ આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વિચારવું પડશે. ચોક્કસ સામાજિક વ્યવસ્થા માટે એક જ લાઈન કહીને હું મારું વક્તવ્ય પૂરું કરું. સામાજિક વ્યવસ્થાની અંદર આજે પુરુષો આત્મહત્યા, સ્ત્રીઓ આત્મહત્યા, કાયદાની અંદર, કોર્ટની અંદર જે કેસો પેન્ડિંગ છે, અને વિદ્યાર્થીઓની માનસિકતા અને જે સામાજિક દૂષણ ફેલાઈ રહ્યું છે એને અટકાવવા માટે ખૂબ જ યોગ્ય યોજનાઓ લાવે, એવા નિર્ણયો લાવે, એના માટે અપીલ. ચોક્કસ થી મુકેશભાઈ. અશ્વિનભાઈ તમારી પાસે આવવા માંગીશ. બિપરજોર વાવાઝોડું પ્રચંડ હતું, છતાં પણ ઝીરો કેઝ્યુઆલિટી સાથે તેનો અભિગમ હતો અને એને એ રીતે પાર પણ પાડ્યું, આ મુદ્દે શું કહેશો? ખૂબ મોટું કામ થયું છે. બિપરજોય વાતાવરણ, જે વાવાઝોડું હતું એનું આગોતરું આયોજન ગુજરાત સરકારે કર્યું, અને હવે તો હવામાન ખાતું અને બાકીના બધા માધ્યમો દ્વારા આપણને એની ટ્રેક મળતી હતી, તો એ ટ્રેકના આધારે એટલી બધી આગોતરી વ્યવસ્થા કરી અને જેના કારણે આપણે કેઝ્યુઅલિટી નથી થવા દીધી. ખૂબ ગંભીર જેવું બિપરજોય જે વાવાઝોડું હતું, ઇવન અમે એ વાવાઝોડાના રાજુલાથી શરૂ કરીએ, આપણે એનો એપિસેન્ટર એ મહુવા અને રાજુલાની વચ્ચેથી એ લેન્ડ થયું હતું, અને આગળ જતા બધા ઝાડ ઝાડ્યા આપણે કોઈ કપડાને વાળીએ ને એ રીતે વળી ગયેલા હતા. એવી સ્થિતિમાં આખા ઉપર ઝાડના ઝાડે ઝાડ આખા ઉપર ગયા હતા, તેવી જ સ્થિતિમાં પણ 1 અઠવાડિયાની અંદર વીજ પુરવઠો ચાલુ કરી આપ્યો હતો. એટલી બધી ટીમો કામ કરતી, એડવાન્સમાં કામગીરી કરી હતી. જેવું વિપરજોય વાવાઝોડું ઘટ્યું અને તરત જ બધી ક્રેન્સ, બધા ડમ્પર, બધી ટીમો કામે લાગી ગઈ. અશ્વિનભાઈ, અશ્વિનભાઈ 1 મિનિટ માટે રોકવા માંગીશ, સમયનો અભાવ છે એટલે જલ્દીથી વાત મૂકશો. આરદે વિપરજોયની તો વાત કરી, એ સિવાય ઘણા બધા વહીવટી પગલા લીધા છે એમણે, અનેક અધિકારીઓની બદલી કરી નાખી છે. જ્યાં જ્યાં ખબર પડે ત્યારે અધિકારીઓની બદલી કરી છે એમણે, પ્રાકૃતિક ખેતીને પ્રમોશન કર્યું છે એમણે, ડેવલપમેન્ટ માટે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ખૂબ કામ કર્યું છે. ગુજરાતની અંદર રાજકોટ એ અને વડોદરા એ અમેરિકા દ્વારા સીધા પ્લેન અને ડિફેન્સની મશીનરી બનશે એનું એક વાતાવરણ કર્યું છે, અને મોટામાં મોટું કામ જે થયું છે સાણંદમાં માઇક્રોચિપ્સ, આપણી જે ચિપ્સની વાત થતી એ ચિપ્સની એક કંપની સાથે એમઓયુ થયો છે, અને જ્યારે ચિપ્સ આપણા ત્યાં મેન્યુફેક્ચર થશે ત્યારે ચોક્કસથી ગુજરાત એની વિકાસની હરણફાળ મોટા પાયે ભરશે, અને એ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલના ફાળે જાય છે. ચોક્કસ યશવિનભાઈ. પ્રફુલ સર તમારી પાસે આવવા માંગીશ. જે રીતે આપણી ચર્ચાની અંદર વાતચીત થઈ કે વિપક્ષના નેતાએ કીધું તે રીતે કે ભૂપેન્દ્રભાઈ પટેલ નિષ્ફળ રહ્યા છે સંપૂર્ણપણે, તો મુકેશભાઈ જે રીતે કહ્યું કે ક્યાંક ને ક્યાંક કાચા રહ્યા છે, અમુક કામ સારા પણ થયા છે, તો આ મુદ્દે સમાપનની અંદર તમે શું કહેશો? આમાં સમાપનમાં 3-4 મુદ્દાઓ જે ઉપસીને આવ્યા એમાંનો એક છે ગરીબી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર અને ડ્રગ્સ. આટલા મુદ્દાઓ નકારાત્મક રીતે પણ ઉપસ્યા છે. પરંતુ ભ્રષ્ટાચાર અંગે જો હું દેવલ વાત કરું ને, તો ભૂપેન્દ્રભાઈ પટેલે પગલાં નથી લીધા એવું કોઈ કહી શકે એવું નથી. જો સૌથી પહેલો દાખલો આપું કે પૂર્વ કલેક્ટર લાંગા સામે FIRની એમણે મંજૂરી આપી, આ સૌથી મોટું હતું. રોડ એન્ડ બિલ્ડિંગમાં પેધા પડી ગયેલા, મૂલિયા નાખી ગયેલા જે ઉચ્ચ કક્ષાના એન્જિનિયરો હતા એને સજા થાય એવી જગ્યાએ બદલી કરી કે જે બીજા લોકો માટે અસંભવ લાગતું હતું એ પગલું લીધું. પછી GPCB માં કેટલાક જે ભ્રષ્ટ અધિકારીઓ હતા ત્યાં એને બદલી કરીને સાફ સફાઈ કરી. CM કાર્યાલયના જ 4 જેટલા અધિકારીઓ હતા કે જેના એક કે બીજી બાબતમાં નામ દેખાતા એમને
ત્યાંથી રવાના કર્યા છે. એટલે તમે જો જો બ્રિજની દ્રષ્ટિએ તો મોરબીનો બ્રિજ તૂટ્યો, એના જે રિપેર કરવાવાળા હતા એ બહુ જ મોટા માણસો છે. એ લોકો અત્યારે જેલના સરિયા પાછળ છે, હાટકેશ્વરના કોન્ટ્રાક્ટર છે અજય એન્જિનિયરિંગ, એ પણ જેલના સરિયા પાછળ છે. પરંતુ ભ્રષ્ટાચાર એટલી મોટી સમસ્યા છે, એનો વ્યાપ અને એનો ઊંડાણ હું દર વખતે કહું છું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને 6 મહિનામાં 8 વખત કહેવું પડ્યું છે કે ભ્રષ્ટાચારે ઉધઈની જેમ આ દેશને કોરી ખાધો છે. એનો અર્થ જ એ છે કે ભ્રષ્ટાચારના મૂળિયા ઊંડા છે અને એનો વ્યાપ વધારે છે. એટલે સંપૂર્ણ સફાઈ આપણે ઈચ્છીએ તો પણ એ અઘરી છે, પરંતુ પગલાં નથી લીધા એમ ના કહી શકાય. ભૂપેન્દ્રભાઈએ નિષ્ઠાપૂર્વક ઘણા બધા પગલાં આ દિશામાં પણ લીધા છે. તમે બાકીના જો ડ્રગ્સની બાબતમાં જુઓ તો ડ્રગ્સનું પણ ખૂબ મોટા પ્રમાણમાં એમણે પકડ્યું છે, અને પકડ્યું છે એમાં એક વસ્તુ છે કે જેને કોને ડિલિવર થવાનું હતું ત્યાં સુધી પોલીસ નથી પહોંચી શકી, અને માત્ર નાની માછલીઓ જ પકડાય છે એવો એક આક્ષેપ થઈ રહ્યો છે. બાકી તો બેરોજગારી, મોંઘવારીને આ તો બધા મુદ્દા છે એ લગભગ કાયમી હોય છે. ચોક્કસ સર, ચોક્કસ તમામ મહાનુભાવો જોડાયા ચર્ચાની અંદર, તે બદલ આભાર. સીધો સંવાદમાં બસ આટલું જ. નમસ્કાર.